तो केम छो दोस्तों, स्वागत है तमारू मारा चैनल न्यू गुजराती टेक में। घણા બધા મારા દોસ્તોનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ જે લોકો ચેનલો વેચવા માંગતા હોય છે તેઓની પાસેથી ચેનલ ખરીદાય કે નહીં, અને જો ખરીદી શકાય તો કેવી રીતે તેની ખરીદી શકાય અને કેવી રીતે આપણે તેનો યુઝ કરી શકીએ છીએ, તેની પ્રોસેસ શું છે તે વિશે ઘણા બધા દોસ્તો પૂછતા હોય છે। તો દોસ્તો તે બધાને માટે હું આજે જણાવવા માટે આ એક વિડીયો બનાવી રહ્યો છું। તો દોસ્તો આવા જે લોકો પૈસાથી ચેનલ વેચતા હોય છે, જે 2-3 હજાર રૂપિયામાં તમને ચેનલને મોનેટાઇઝ કરીને આપતા હોય છે, જેની અંદર તેઓ તમને 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરી અને ચેનલને મોનેટાઇઝેશન ઓન કરી અને તમને આપતા હોય છે। તો આની અંદર શું હોય છે દોસ્તો કે તેઓ એક મોટી ટીમની અંદર વર્ક કરતા હોય છે, તેમની પાસે ઘણા બધા મેમ્બર્સ હોય છે, તેઓની પાસે એવા ઘણા બધા સોફ્ટવેર હોય છે કે જેની અંદર દોસ્તો તેઓ આજે 4000 કલાકનો વોચ ટાઈમ છે તેઓ 10 થી 15 દિવસની અંદર જ પૂરો કરી લેતા હોય છે। અને તેઓને જે આપણને 1000 સબસ્ક્રાઈબર આપે છે તેની અંદર શું હોય છે દોસ્તો કે તેઓ જે આ તેમના ફેસબુક છે, ટ્વિટર છે, પિન્ટરેસ્ટ છે, હવે ઘણી બધી સોશિયલ મીડિયાની જે પ્લેટફોર્મ છે તેના અંદર તેઓ મોટો ટ્રાફિક સોર્સ હોય છે, તેઓને તે યુઝ કરતા હોય છે, તેને તમને 1000 સબસ્ક્રાઈબર તેઓ કરી આપતા હોય છે અને દોસ્તો તમારી ચેનલ મોનેટાઇઝ કરીને તેમને આપતા હોય છે અને તેના બદલામાં તેઓ પૈસા લેતા હોય છે। તો દોસ્તો આમાં શું છે કે આ જે વોચ ટાઈમ આવતો હોય છે, જે સબસ્ક્રાઈબર તમને આપે છે તે જેન્યુઅન હોતા નથી, મતલબ તે લાંબા સમય સુધી ટકતા નથી અને તેની આડઅસર તમારી ચેનલ પર થાય જ છે। તો દોસ્તો જો તમે કોઈ ચેનલ ખરીદો છો તો તમારી પર ડિપેન્ડ છે કે તમારે તે ખરીદવી કે નહીં, કારણ કે જ્યારે આ ચેનલ યુટ્યુબની રડારમાં આવે છે, જ્યારે યુટ્યુબના સર્ચ એન્જિન સુધીથી આવે છે અને જેવું તેમના ધ્યાનમાં આવે છે કે આની અંદર જે વોચ ટાઈમ અને જે સબસ્ક્રાઈબરો છે તે જેન્યુઅન નથી, ત્યારે તે ચેનલમાં થોડીક તકલીફ ઊભી થઈ શકે છે અને તે ચેનલ ડિમોનેટાઇઝ પણ થઈ શકે છે। તો દોસ્તો આ તો મેં તમને માહિતી આપી દીધી, બાકી તમારે આવી કોઈ ચેનલો ખરીદવી કે ના ખરીદવી તે તમારી ઉપર ડિપેન્ડ કરે છે, મતલબ તે તમારી ઉપર આધાર છે કે તમારે આવી ચેનલો કોઈ લેવી કે ના લેવી। દોસ્તો એવું નથી કે બધા જ લોકો આવી સોફ્ટવેરનો ઉપયોગ કરીને અને ગેરતરીકાથી બનાવી આપતા હોય છે ચેનલો। ઘણા બધા દોસ્તો એવા છે કે જે જેન્યુઅન તરીકાથી તમને 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ કરીને આપતા હોય છે, તે ચેનલો ખૂબ જ સારી હોય છે અને તે પણ ચાલતી હોય છે। તો દોસ્તો તમારી પર ડિપેન્ડ કરે છે આ બધી માહિતી તમારે મેળવવી અને ત્યારબાદ જ તમારે આનો આગળ ઉપયોગ કરવો। દોસ્તો જે દોસ્તો આવી ચેનલો મેળવવા માગે છે તેઓને શું કરવાનું છે, સિમ્પલી તમારે તમારા યુટ્યુબની અંદર જે સામેની આપણે જે કોઈ ચેનલ ખરીદીએ છીએ તે ચેનલનો ઈમેલ આઈડી અને પાસવર્ડથી આપણે અહીંયા તમે જુઓ આપણું જે આ આઇકોન હોય છે ત્યાં તમે ક્લિક કરો। ક્લિક કર્યા બાદ આપણે ચેનલ ઉપર અહીંયા ક્લિક કરીશું, ત્યારબાદ તમે દોસ્તો અહીં જોઈ શકશો કે આ જે પ્લસનો આઇકોન હોય છે ત્યાં તમારે ક્લિક કરી અને તેની અંદર તમારે તમારો પાસવર્ડ અને ઈમેલ આઈડી નાખી અને તમારે લોગિન થઈ જવાનું છે, જે તમે નવી ચેનલ લો છો તેનાથી, ઠીક છે દોસ્તો। તે ત્યારબાદ દોસ્તો તેમાં લોગિન થઈ ગયા બાદ તમારે શું કરવાનું છે દોસ્તો, જેવું તમારામાં તે ચેનલ ઓપન થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર તેનો પાસવર્ડ જે હોય તેને ચેન્જ કરી લેવો। દોસ્તો પાસવર્ડ ચેન્જ કરી લેવાથી તમે જે વ્યક્તિ પાસેથી ચેનલ ખરીદી છે તે વ્યક્તિ તમારી ચેનલમાં ફરીથી કોઈ ડિસ્ટર્બ કે કોઈ તમારી ચેનલની સાથે કોઈ ચેડા કરી શકશે નહીં। એક વખત તમને ચેનલ આપી દીધી ત્યારબાદ તેનો તે યુઝ કરી શકશે નહીં સામેની વ્યક્તિ, ઠીક છે દોસ્તો। તો તેના માટે તમારે શું કરવાનું છે દોસ્તો, તમે જેવા લોગિન થશો ત્યારબાદ દોસ્તો તમે જુઓ તમારા ઈમેલને નીચે લખ્યું છે મેનેજ યોર ગૂગલ એકાઉન્ટ, તેના પર આપણે ક્લિક કરવાનું છે। ત્યાં દોસ્તો તમે જેવા લોગિન થાવ છો એટલે દોસ્તો તમે જો આવું ઇન્ટરફેસ તમારી સામે આવે છે અને તેની અંદર તમારે દોસ્તો અહીંયા શોધવાનું છે સિક્યુરિટી। તો તમે દોસ્તો અહીં જોઈ શકશો અહીંયા લખ્યું છે સિક્યુરિટી, તે આપણે ક્લિક કરી દઈએ, ઠીક છે। તો દોસ્તો સિક્યુરિટી પર ક્લિક કર્યા બાદ તમે દોસ્તો અહીંયા નીચે જોશો તમને એક ઓપ્શન દેખાય છે જેમાં લખ્યું છે સાઇનિંગ ઇનટુ ગૂગલ અને તેની નીચે લખ્યું છે પાસવર્ડ, તો ત્યાં આપણે ક્લિક કરવાનું છે। દોસ્તો પાસવર્ડ પર ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે, જ્યાં તમારે દોસ્તો તમારો જે જૂનો પાસવર્ડ હોય તે અહીંયા એન્ટર કરી લેવાનું છે, મતલબ આપણે જ્યારે ઈમેલ આઈડી અને પાસવર્ડ લીધો છે તે પાસવર્ડ તમારે અહીં સૌથી પહેલાં નાખી લેવાનો છે। તો દોસ્તો મારો તે પાસવર્ડ અહીં સૌથી પહેલાં નાખી લઉં। તો દોસ્તો મેં મારો પાસવર્ડ નાખી લીધો છે, ત્યારબાદ દોસ્તો આપણે તેને અહીંથી કરીશું નેક્સ્ટ। તમે જો નેક્સ્ટ કરશો એટલે તમે દોસ્તો મારો પાસવર્ડ જરા ખોટો આવી રહ્યો છે તો ફરી નાખી લઉં। તો દોસ્તો તમે જો મેં મારો પાસવર્ડ સાચો નાખી લીધો છે, ત્યારબાદ તમે જુઓ અહીંયા આવી ગયું છે પાસવર્ડ અને ત્યાં તમે જોઈ શકો છો ચેન્જ પાસવર્ડનો ઓપ્શન તમારી સામે આવી ગયું છે અને અહીંયા સૌથી પહેલું લખ્યું છે ન્યૂ પાસવર્ડ, તેને નીચે લખ્યું છે ન્યૂ કન્ફર્મ પાસવર્ડ। તો દોસ્તો તમારે અહીંયા તમને યોગ્ય લાગે તેવું અહીંયા કન્ફર્મ પાસવર્ડ બનાવી લેવાનો છે અને તેનાથી તમે જુઓ દોસ્તો પાસવર્ડ સ્ટ્રેન્થ લખ્યું છે ત્યાં ખાસ ધ્યાન રાખવાની છે। તો દોસ્તો જ્યારે તમે પાસવર્ડ બનાવો છો ત્યારે તમે દોસ્તો જો અહીંયા સ્ટ્રોંગ લખેલું હોવું જોઈએ અથવા તો ગુડ લખેલું હોવું જોઈએ, તો જ તમારો પાસવર્ડ સ્ટ્રોંગ ગણાશે દોસ્તો, ઠીક છે। અને તેની અંદર દોસ્તો તમારે શું કરવાનું છે, ઓછામાં ઓછો 8 અક્ષરનો પાસવર્ડ બનાવવાનો છે અને ત્યારબાદ તેની અંદર તમે જો દોસ્તો સ્ટ્રોંગ લખેલું આવી ગયું છે તેની અંદર કોઈ પણ તમે આવો સ્ટાર છે, @ છે, આવું કંઈક યુઝ તમે કરશો તો તે તમારો પાસવર્ડ થશે સ્ટ્રોંગ, ખૂબ જ સ્ટ્રોંગ બની જશે તે તમારો પાસવર્ડ, કે જેથી કરીને આવો પાસવર્ડ કોઈ ડિકોડ નહીં કરી શકે અને તમારા પાસવર્ડને બીજા કોઈ વ્યક્તિ કોપી નહીં કરી શકે દોસ્તો, ઠીક છે। તો તમારે તે પાસવર્ડ લખ્યા બાદ તે પાસવર્ડ અહીંયા કન્ફર્મ પાસવર્ડની અંદર આપણે લખી અને ત્યારબાદ તમે દોસ્તો જો ચેન્જ પાસવર્ડ જે લખ્યું છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે। તો સૌથી પહેલાં હું કન્ફર્મ પાસવર્ડને તે પાસવર્ડ અહીંયા લખી લઉં।
તો દોસ્તો મારો બંને પાસવર્ડ મેં લખી લીધો છે, ન્યૂ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ. તો ત્યારબાદ દોસ્તો હવે આપણે અહીંથી ચેન્જ લખ્યું છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. તો આપણો પાસવર્ડ થઈ જશે ચેન્જ. હવે પાસવર્ડ હોય ચેન્જ. ત્યારબાદ તમારી ઉપર એક ઈમેલ પણ આવી જશે, તેમાં લખેલો છે કે ધ પાસવર્ડ ગૂગલ એકાઉન્ટ હેઝ ચેન્જડ. ઠીક છે દોસ્તો, તમારો પાસવર્ડ ઓલરેડી ચેન્જ થઈ ચૂક્યો છે. તો આવી રીતે તમારે દોસ્તો તમારો પાસવર્ડને ચેન્જ કરી લેવાનો છે. તો દોસ્તો આવી રીતે તમારે કોઈ પણ ચેનલ તમે જ્યારે ખરીદો છો ત્યારે તમારે આ સ્ટેપ ખૂબ જ ધ્યાનથી કરી લેવાનું. ઠીક છે દોસ્તો, પાસવર્ડવાળું. ત્યારબાદ તમે નીચે જોશો આ લખ્યું છે 2 સ્ટેપ વેરિફિકેશન. તો દોસ્તો તમારે તે 2 સ્ટેપ વેરિફિકેશન પણ કરી લેવું કે જેથી કરીને તમારું એકાઉન્ટ ખૂબ જ સિક્યોર અને હાઈટેક થઈ જાય દોસ્તો, કે જેથી કરીને તમારા એકાઉન્ટનો કોઈ મિસયુઝ કોઈ બીજો વ્યક્તિ ના કરી શકે. તો દોસ્તો આ રીતે તમારે કોઈ પણ નવી ચેનલ તમે આ કાર્ય તમારે કરી લેવાની જરૂર છે. તો દોસ્તો જો તમને યોગ્ય લાગે તો જ આવી કોઈ ચેનલ ખરીદજો, અથવા તો તમે પોતાની ચેનલ બનાવો અને તેમાં જાતે મહેનત કરીને કંઈક નવું કરો. ઠીક છે દોસ્તો, અને વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર નવા આવે તો તેને સબસ્ક્રાઈબ કરી દો, અને બીજો કોઈ ક્વેશ્ચન થાય તો મને કોમેન્ટ કરી દો. ઠીક છે દોસ્તો, તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.